ઇંગ્લિશ અને ગુજરાતી બંને મીડિયમમાં ઘર જેવું ભણતર અને ઘર જેવું ગણતર એટલે સ્ટડી પોઈન્ટ. નમસ્કાર મિત્રો, મેરા ભારત મહાન આ વાક્યને સાર્થક કરતા પાઠની આજે આપણે વાતો શરૂ કરીએ છીએ મિત્રો, જે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પહેલા પાને, પહેલા ચેપ્ટરના પહેલા પાનેથી આપણે શરૂ કરીએ છીએ. તો આપની સામે પુસ્તક રાખી દેજો, ભારતનો વારસો. તો આ વારસો, આપણી સંસ્કૃતિ, ભારતની મહાનતા વિશે આ ચેપ્ટરની અંદર વાતો કરવી છે મિત્રો. એકચ્યુઅલી આ જે કોર્સ છે આપણો ધોરણ 10નો પાઠ્યપુસ્તકનો, એ કોર્સની અંદર મોટાભાગના ચેપ્ટર્સ છે ને એની શરૂઆત અથવા તો એનો બેઝ આ પાઠમાં છે, એટલે ધ્યાનથી આપણા પાઠને વ્યવસ્થિત રીતના જોવાનો છે મિત્રો. ઓકે, તો તૈયાર? સૌથી પહેલાં તો તમને ખબર જ છે કે ભારતની સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ અથવા તો સૌથી પ્રાચીન સંસ્કૃતિ છે, બરાબર છે? ચેપ્ટર 4ની અંદર ધોરણ પાઠ 4 પાઠમાં આપણે વેદ, પુરાણ અને બધા ગ્રંથો વિશેની માહિતી મિત્રો મેળવી હતી. તમે કદાચ એના વિશે મારા ઓડિયો અને વિડીયો સાંભળ્યા હશે, આપણે પૂરું કર્યું હતું. શરૂઆત અહીંયાથી અત્યારે કરીએ છીએ ત્યારે વિષ્ણુ પુરાણને યાદ કરીએ છીએ. આ ચેપ્ટરમાં પહેલી લીટીમાં વિષ્ણુ પુરાણનો ઉલ્લેખ આપે છે. વિષ્ણુ પુરાણમાં આપણા દેશ વિશે એવું કહેવાયું છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય, એટલે કે જેની ઉત્તરે, જે સમુદ્રની ઉત્તરે આવેલું છે, હિમાદ્રૈશ્ચૈવ દક્ષિણમ, એટલે કે હિમાદ્રી એટલે કે હિમથી છવાયેલો પર્વત, ધેટ મીન્સ હિમાલય. તો હિમાલયની જે દક્ષિણે આવેલો છે તે વર્ષમ તદ ભારત નામ, તો એ ભારત નામનો, ભારતવર્ષ નામનો એ પ્રદેશ અથવા તો દેશ છે. ભારતીયત્ર સંસતિ, એટલે એના દીકરાઓ, એના સંતાનો, એ બધા ભારતીયો કહેવાય છે. એટલે આપણે આપણા દેશને ભારત માતા કહીએ છીએ ને છોકરાઓ, તો ભારત માતાના સંતાનો આપણે છીએ, જે દરિયાની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલો પ્રદેશ છે. આના માટે આપણે બ્રાહ્મણ જે પંડિત લોકો હોય, એ સારા પ્રસંગોએ જે શ્લોક વગેરે બોલે તો એમાં જે તે જગ્યાનો ઉલ્લેખ કરવાનો થાય સ્થળનો, ત્યારે ભારત વર્ષે અથવા તો ભરતખંડે, જંબુદ્વીપે આવી રીતના બોલે, આર્યાવર્ત. તો આવા મહાન અને પ્રભાવશાળી નામથી આપણા દેશનું નામ લેવાય છે. તો આ જે મહાન સંસ્કૃતિવાળો, વિશાળ સંસ્કૃતિનો જે દેશ છે, એ દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને કેટલી બધી વિદેશી પ્રજાઓ ભારતમાં આવી હતી. હુમલાખોર અથવા તો શાસક બનવા અથવા તો લૂંટવાના ઈરાદે આવેલા ઘણા બધા વિદેશી પ્રજા અને લોકો પણ ભારતના થઈને ભારતમાં રહી પડ્યા, એવી તો મહાન આ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિનો મહાનદ એટલે કે સમુદ્ર એના કારણે બની ગયો છે, એટલે ભાતીગળ સંસ્કૃતિ છે. ભૌગોલિક રીતે ભારતનું સ્થાન અને વિસ્તાર છોકરાઓ આપણે ભણી ગયા છીએ ધોરણ 9ની અંદર, એટલે એની ડિટેલ્સમાં ચર્ચા આ પુસ્તકમાં નહીં થઈ વધારે. પણ આ અત્યારે એનો ઉલ્લેખ એટલે કર્યો છે કે ભારત એક દુનિયામાં ભૌગોલિક રીતે પણ મહત્ત્વ ધરાવતો એક દેશ છે. જનસંખ્યાની દ્રષ્ટિએ આપણું સ્થાન બીજું છે, આ MCQની અંદર આવે. ભારતની અંદર જનસંખ્યાની દ્રષ્ટિએ આપણે બીજા ક્રમે છીએ, બરાબર, અને વિસ્તારની દ્રષ્ટિએ આપણે વિશ્વમાં 7મા ક્રમે છીએ. તો આ બંને MCQ નાના પ્રશ્નો એક માર્કમાં આવી શકે છોકરાઓ, અથવા ખાલી જગ્યા કે કોઈ રીતે, રાઈટ? તો મુખ્ય જે વાત કરવાની છે આજના આ લેક્ચરની અંદર એ છે કે આપણો જે વારસો છે એ અને સંસ્કૃતિ. તો બે શબ્દો અહીંયા મુખ્ય છે મિત્રો, વારસો અને સંસ્કૃતિ, બરાબર છે? તો એને આપણે અહીંયા ક્લિયર કરશું પહેલાં, અને પછી આપણે ભારતના વારસા બાબતે આગળ આ પાઠમાં જોવાનું છે. તો વૈવિધ્યસભર આપણો વારસો છે, તો ભારત ભૂમિએ આપણને અને વિશ્વને સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસો આપ્યો છે. આપણી સંસ્કૃતિ શાંતિપ્રિય અને વેપારી રહી છે. આપણી સંસ્કૃતિમાંથી સચ્ચિત અને આનંદ નો સચ્ચિત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે. મિત્રો, અહીંયા સંધિ પણ કરી શકો છો, સચ્ચિદાનંદ, સત વત્તા ચિત્ત વત્તા આનંદ. તો આનો અનુભવ આપણી સંસ્કૃતિમાંથી મળે, એટલી વિશાળ અને સરસ આ સંસ્કૃતિ છે. અહીંયા આવીને વિભિન્ન સંસ્કૃતિઓ જે વસી એના આદાન પ્રદાનથી આજે આપણી સંસ્કૃતિ ભાતીગળ અને સમૃદ્ધ બની છે, બરાબર. આપણે અહિંસા અને શાંતિના જે મૂલ્યો વિકસાવ્યા છીએ અને સ્વીકાર્યા છીએ, હવે તો વિશ્વ આખું એનો આદર અને સત્કાર કરે છે, સ્વીકાર કરે છે. સિંધુખીણની સંસ્કૃતિના લોકોથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાની આવડત, બુદ્ધિશક્તિ અને કલા કૌશલ્ય દ્વારા સમૃદ્ધ બનાવ્યું છે. મિત્રો, 2020ની માર્ચની પરીક્ષામાં આને વર્ણન કરવું પડે એવા મતલબનું પૂછ્યું હતું કે ભારતની ભાતીગળ સંસ્કૃતિ બનાવવામાં ફાળો કોનો, એમ. તો અહીંયા એ વસ્તુનો જવાબ સમાયેલો છે. એકચ્યુઅલી વાક્યની રચના કરવી પડે એવી હતી જાતે, કે સિંધુખીણની સંસ્કૃતિના લોકોથી શરૂ થાય છે થી આજ સુધીના બધા જ લોકોએ પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ, કલા કૌશલ્ય દ્વારા આપણી આખી સંસ્કૃતિ છે સમૃદ્ધ બની છે. આપણા ભવ્ય વારસાના નિર્માણ અને ઘડતર માટે અનેક ઋષિમુનિઓ, સંતો, વિદુષીઓ, વિદ્વાનો, ચિંતકો, કલાકારો, કારીગરો, વૈજ્ઞાનિકો, સંશોધકો, સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ, રાજનીતિજ્ઞો, ઇતિહાસકારો, સમાજ સુધારકો, હજો અહીંયા છે ને મિત્રો, આટલા બધા નામ છે. તો તમારે ટેન્શન નહીં કરવાનું કે આ ગોખવા કેમ,
હેં પણ તમારે એટલું જ યાદ રાખવાનું કે વોટ એવર વી આર યુઝિંગ એન્ડ વી આર એન્જોઈંગ રાઈટ નાવ ઇન ધ ઇન્ડિયા, તો આપણા કન્ટ્રીની અંદર જે કંઈ પણ આપણે જોઈએ છીએ, જે વેલ્યુએબલ છે, ગૌરવ લેવા જેવું છે, બધું કોણે બનાવ્યું હશે? મંડો નામ લખવા એટલે આવતા જશે જુઓ, પછી હવે ગોખવું નહીં પડે. હે, ઋષિમુનિઓ છે, સંતો છે, વિદુષીઓ, વિદ્વાનો, ચિંતકો, અહીંયા સુધી શું છે એ જે બધા લોકો ખાસ કરીને હૃદય અને મનની સાથે સંકળાયેલી બાબતવાળા છે. પછી કલાકારો જુદી ચીજ છે, કારીગરો, વૈજ્ઞાનિકો, સંશોધકો, તો અહીંયા સાવ અલગ ટેકનોલોજીકલ ડેવલપમેન્ટની વાતો તમારે આવો, એ મતલબ વિભાગવાર તમે યાદ રાખશો ને કે ટેકનોલોજીને લઈ લેવાનું, આધ્યાત્મિકને લઈ લેવાનું, ધર્મને લઈ લેવાનું, સમાજને લઈ લેવાનું, રાજકારણને લઈ લેવાનું, બરાબર છે, વ્યાપારને લઈ લેવાનો. તો આ બધા ક્ષેત્રની અંદર જે કામ કરતા હોય સર્વનામમાં એ લોકોને શું કહેવાય? જુઓ અહીંયા વ્યાકરણની એક ટ્રીક કામે લગાડવાની, સર્વનામમાં શું કહેવાય? સંશોધક કહેવાય, સંશોધન કરતા હોય એને. સાહિત્યકાર કહેવાય, જે લેખન વગેરે કાર્ય કરતા હોય તેને. આવી રીતે તો આ બધા લોકોનો અગત્યનો ફાળો છે. ધર્મ, શાસન, શૈલી, ભાષા, કલા, ચિત્ર, બોલી, પહેરવેશ અને રીતરિવાજો ભારતને મળ્યા છે, જે બહારથી આવેલા લોકો હતા એમના. અને આ રીતે ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું. તો અહીંયા શું મહત્વનું છે? ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ. તો ભાતીગળનો મતલબ થાય છે રંગબેરંગી ડિઝાઇન, અલગ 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 કલરવાળું, બરાબર છે, સુંદર. તો આ સંસ્કૃતિનું નિર્માણ કેમ થયું? બે અર્થમાં પૂછાય, બે માર્કમાં, તો આ તમે લખી શકો છો. સંસ્કૃતિનો અર્થ વન લાઇનર ક્વેશ્ચન છે, ખાસ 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 ઇમ્પોર્ટન્ટ ગણાય. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, બરાબર, ધ વે ટુ લીવ લાઈફ. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જીવનમાં ફેરફારો આવે છે, પરિવર્તનો આવે છે, સુધારા, સામાજિક નીતિ, રીતિ, આ બધું બદલે છે, એનાથી ભિન્ન ભિન્ન સમાજોની સંસ્કૃતિ બને છે. તો અહીંયા વનલાઇનર એક પહેલી લીટીમાં છે, રાઈટ? સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, તમને અહીંયા દેખાશે. સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ, આ બીજી વ્યાખ્યા છે મિત્રો. તો આ તમારે ખાસ યાદ રાખવાની, સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. અને એની અંદર શું આવે? સંસ્કૃતિમાં માનવ સમાજની ટેવો આવે, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરા, રહેણીકરણી અને જીવન જીવવાની રીત, જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શો, આ બધાનો સરવાળો કરો ને તો સંસ્કૃતિ બને, રાઈટ? તો આ ત્રણ વ્યાખ્યા જેવી વસ્તુ થઈ જાય છે. તો અહીંયા આપણે ડિફાઇન કરી શકીએ કે કેવી રીતે, વોટ ઇઝ ધ કલ્ચર? સંસ્કૃતિ એટલે કલ્ચર, બરાબર છે. અને હેરિડિટી, તો હેરિટેજ એટલે વારસો, એની આપણે વાત કરવાની છે. હવે આ સંસ્કૃતિ છે એ સર્જાઈ ગઈ પછી વારસામાં જશે, રાઈટ? તો હવે આ પાઠ આખામાં આપણે એ વસ્તુ ભણવાની છે. તો અહીંયા બીજી વ્યાખ્યા એક આવે છે, જે એકથી બે માર્કમાં તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી છે મિત્રો. ભારતીય સંસ્કૃતિનો વારસો, આ નવો ટોપિક છે, મતલબ નાનો મુદ્દો છે, એટલે આ વિડીયોની અંદર એ લઈ લઉં છું, ઓડિયો વિડીયો ભાઈમાં, અને આ પૂરો કરીને પછી આપણે નેક્સ્ટ માટે નવામાં જવાના છીએ. તો છેલ્લે સુધી આની વ્યાખ્યા જરા ટૂંકાણમાં સાંભળી લેજો, કેમ કે એક માર્કમાં પૂછાય એવી છે. ક્વેશ્ચન એવો પૂછે કે વારસો એટલે શું? તો સીધો જવાબ, વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. અહીંયા પૂર્વજો તરફથી મળેલી ભેટ નથી, આગળ વિશેષણ છે, અમૂલ્ય ભેટ. અહીંયાનો મતલબ સીધો થાય છે કે જે પોઝિટિવ થિંગ છે, જે સાચવી રાખવા જેવી છે, જેના માટે ગૌરવ ઉત્પન્ન થાય આપણને, એ બધા આપણા પૂર્વજો જે આપણને આપી ગયા હોય એ બધાને વારસો કહેવાય, બરાબર છે. ભારતનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે. શાળાકીય અભ્યાસમાં લેવાતી દૈનિક પ્રતિજ્ઞામાં આપણે શું બોલીએ છીએ? હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. આપણે બોલીએ છીએ ને મિત્રો, દરેક પાઠ્યપુસ્તકમાં પહેલે પાને આપણે પ્રતિજ્ઞાપત્ર આવે છે, અને તમને એ વસ્તુ યાદ જ હોય, રાઈટ? આ સમૃદ્ધ વારસો એટલે ભારતનું સમગ્ર વિશ્વને સંપૂર્ણ માનવ જીવનના રહસ્યનું પ્રદાન, આવું કહી શકાય. તો ભારતનો આ વારસો છે ને એ આપણે જો સમજવો હોય તો બે વિભાગમાં વહેંચવામાં આવે છે. તો અહીંયા આપણી પાસે મિત્રો એક નાનકડો પ્રશ્ન આવે કે વારસાને કેટલા વિભાગમાં વહેંચી શકાય? તો વારસાને બે વિભાગમાં વહેંચી શકાય. કેટલા વિભાગમાં વહેંચી શકાય મિત્રો? બે વિભાગમાં, વારસો બે વિભાગમાં વહેંચી શકાય, રાઈટ? પહેલો વિભાગ છે ભારતનો પ્રાકૃતિક વારસો અને બીજો વિભાગ છે ભારતનો સાંસ્કૃતિક વારસો મિત્રો. તો પ્રાકૃતિક વારસો શું છે તેની માહિતી થોડી ડિટેલમાં, અને સાંસ્કૃતિક વારસો શું છે તેની માહિતી થોડી ડિટેલમાં હવે પછી આપણે જ્યારે મળીશું ત્યારે આપણે લેવાના છીએ મિત્રો. ત્યાં સુધી ગુડ બાય, થેન્ક યુ. NCERTના અમારા દરેક વિડીયો નિયમિત મેળવવા માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરો સ્ટડી પોઈન્ટ. થેન્ક યુ.